નમસ્કાર મિત્રો, હું રાજ પરમાર આયુર્વેદિક જીવનશૈલીમાંથી મિત્રો આજે હું આયુર્વેદના ગ્રંથોમાં બતાવેલા શરદી ઉધરસ માટેના સચોટ ઉપચાર લઈને આપની સમક્ષ પ્રસ્તુત થયો છું. હવે આજે હું તમને જે ઔષધો બતાવવા જઈ રહ્યો છું તે ઔષધો અમે તો અનેક લોકોને આપ્યા છે, તેનાથી બધા લોકોને સારા પરિણામ મળ્યા છે. ગુરુજીએ પણ અનેક વર્ષોથી અનેક લોકોને આપેલા છે, તેનાથી પણ તેમને સારા પરિણામ મળેલા છે અને અનેક વૈદો પણ આ ઉપચારો જણાવતા જ હોય છે. તો કયા છે આ ઔષધ, કયા છે આ ઉપચારો, એ હું તમને આ વિડીયોમાં જણાવું. તો તે પહેલાં સૌને એક નમ્ર વિનંતી છે કે જો હજુ સુધી આપે અમારી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો અમારી આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, વધુને વધુ લોકો સુધી આ વિડીયો શેર કરો અને વિડીયો અંત સુધી જોતા રહો. હવે શરદી ઉધરસ રોગના લક્ષણ જ્યારથી શરૂ થાય, જ્યારથી શરદી ઉધરસ શરૂ થાય ત્યારથી જ તે જ દિવસથી આના ઉપચાર કરવાના શરૂ કરી દેવા જોઈએ. ઘણા લોકો રાહ જોતા હોય છે કે આપોઆપ મટી જશે, તો એ પછી એનું વિશાળ સ્વરૂપ ધારણ કરી લે છે અને ખૂબ દવાઓ કરવી પડે છે. પરંતુ જ્યારથી શરદી ઉધરસના લક્ષણ દેખાવાના શરૂ થાય તે પહેલા દિવસથી જ આના ઉપચાર કરવાના શરૂ કરવા જોઈએ. તો હવે હું તમને એના ઘરગથ્થુ ઉપચાર બતાવું છું. સૌથી પહેલાં આપણે રસોડાનું ઔષધ છે હળદર. તો જ્યારથી શરદી ઉધરસની શરૂઆત હોય, સાવ સામાન્ય હોય, પહેલો જ દિવસ હોય, તો ત્યારથી તમારે હળદર અને મધ બંને મિક્સ કરી અને લેવું જોઈએ. અને હળદર જે છે તે ગળાના કોઈ પણ રોગ માટેનું ઉત્તમ ઔષધ છે. જો કાકડા થયા હોય તો તેમાં પણ હળદર અને મધ આપણે લઈ શકાય છે, બાળકોને પણ આપી શકાય છે. તો હળદર અને મધ આપણે મિક્સ કરી અને લઈ શકીએ છીએ. ત્યાર પછીની વાત કરીએ તો શરદી ઉધરસની શરૂઆતમાં આપણે રસોડાનું ઔષધ હળદર, ત્યાર પછી રસોડાનું બીજું ઔષધ મરી. તો મરીના આપણે 2 થી 3 અથવા તો 4 દાણા એમાં નાખવા. ત્યાર પછી આદુ, તો આદુનો નાના નાના ટુકડા નાખવા અથવા તો આદુને છીણીને નાખવું. ત્યાર પછી આપણે જો તમે ડુંગળી ખાતા હોય તો એમાં ડુંગળી નાખવી, ન ખાતા હોય તો ન નાખવી. ત્યાર પછી આપણે ઘરનું ઔષધ કહીએ તો તે છે તુલસી. તો તુલસીના થોડા પાન નાખવા, 5-7 જેટલા તુલસીના પાન નાખવા. ત્યાર પછી અરડુસીના પાન નાખવા, જો અરડુસી હોય તો અરડુસીના પાન નાખવા. ત્યાર પછી ઉધરસમાં સૌથી ઉત્તમમાં ઉત્તમ ઔષધ હોય તો તે છે ભોરીંગણી. ભોરીંગણીથી ચડે એવું ઔષધ ઉધરસનું એક પણ છે નહીં. તો જો ખાલી શરદી હોય તો ભોરીંગણી નહીં નાખો તો ચાલશે, અને વધુ ઉધરસ હોય તો આપણે ભોરીંગણી નાખવી જોઈએ. તો આમાં હજુ એક ઔષધ એડ કરીશું, ભોરીંગણી. ત્યાર પછી એક ઔષધ છે જેઠી મધ. તો આ બધી વસ્તુને લઈ અને થોડું પાણી લઈ અને પાણીમાં આ બધી વસ્તુ નાખી અને ઉકાળવું. હવે પાણી અડધું બળી ન જાય ત્યાં સુધી એને ઉકાળવું, અને એ ઉકાળો જ્યારે કમ્પ્લીટ થઈ જાય, અડધું પાણી બળી જાય, ખૂબ ઉકળે, ત્યાર પછી એને ઠંડો થવા દેવો. અને તે ઠંડો થાય, આપણે પી શકીએ એટલો ઠંડો થઈ જાય, ત્યાર પછી જ એમાં મધ ઉમેરવું. શરૂઆતની ઔષધિ આપણે નાખતા હોય ત્યારે એમાં મધ નાખી અને ઉકાળવું નહીં. એટલે જ્યારે આ ઉકાળો ઠંડો થઈ જાય ત્યારે એમાં આપણે મધ નાખી અને આ ઉકાળો પી લેવો. હવે આ ઉકાળો તાજો જ પીવો, એવો નહીં કે સવારે આપણે વધુ બનાવી લીધો તો રાત્રે પણ એ જ ઉકાળો લઈએ અને બીજે દિવસે પણ એ જ ઉકાળો લઈએ, એવું નહીં. જ્યારે આપણે પીવાનો હોય ત્યારે આ ઉકાળો તાજો કરીને પીવો. તો આ ઉકાળો સવારે અને સાંજે 2 ટાઈમ પીશો તો શરદી ઉધરસમાં જરૂર ને જરૂર મટી જશે. પછી આયુર્વેદમાં બેહડાનું ચૂર્ણ પણ ઉધરસ માટે કહેલું છે. તો આપણે બેહડાનું ચૂર્ણ આપણે મધ સાથે એને પણ ચાટી શકીએ છીએ. ત્યાર પછી જ્યારે ઉધરસ વધુ આવતી હોય તો ત્યારે આપણે ઘરનું ઔષધ મીઠું એટલે કે નમક. તો આ સિંધાલું નમક આપણે થોડું મોઢામાં રાખી અને તેનો રસ જે છે તે ધીમે ધીમે નીચે ઉતરે એ રીતના આપણે રાખવાનું છે. તો એનો રસ ધીમે ધીમે નીચે ઉતરશે તો આપ જોશો કે ઉધરસમાં તમને જ્યારે વધારે આવતી હશે તો ઉધરસ શમી જશે, શાંત થઈ જશે. તો આમાં જો મીઠું ન હોય તો તમે જેઠી મધનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી જેઠી મધ પછી તેમાં આપણે વજ છે, જવખાર છે, ચણકબાગ છે, તો આ બધી વસ્તુનો પણ ઉપયોગ કરી શકો છો. આમાંથી જે આપની પાસે અવેલેબલ હોય તેને આપણે ચૂસવાનું છે અને તેનો રસ ધીરે ધીરે ઉતારવાનો છે. હવે ત્યાર પછી જે લોકોને કફ સહેલાઈથી ન નીકળતો હોય, કફ અંદર જમા થઈ ગયો હોય, તો તેના માટે અને શરૂઆતની શરદી ઉધરસ હોય તેમાં પણ અને આ ઘર રાખવા જેવું ઉત્તમમાં ઉત્તમ ઔષધ છે. હવે આ ચૂર્ણ તમારે ઘેર કઈ રીતના બનાવવું એ હું તમને જણાવું છું. તો આમાં સૌથી પહેલાં આપણે 160 ગ્રામ
ખડી સાકર, યાદ રાખજો, ખાંડ નહીં, ખડી સાકર. તો 160 ગ્રામ આમાં ખડી સાકર લેવી. ત્યારબાદ આપણે આમાં લેવાનું છે 80 ગ્રામ વંશલોચન, ત્યાર પછી 40 ગ્રામ ગણદેવીની લીંડી પીપર, 20 ગ્રામ એલચી અને 10 ગ્રામ તજ. તો આ બધી વસ્તુ ભેગી કરી અને આનું ચૂર્ણ કરી અને આપણે આ ચૂર્ણ મિક્સ કરી અને આપણે આ ઘેર રાખવાનું છે. તો જ્યારે પણ શરદી ઉધરસની શરૂઆત થાય ત્યારે આ ચૂર્ણ આપણે મધ સાથે લેવાનું છે. હવે શરદી ઉધરસના કોઈ પણ ઔષધ આપણે મધ સાથે લેવાના છે. તો આ ચૂર્ણ આપણે લઈ અને મધ સાથે આપણે 3 ટાઈમ લેવાનું છે, સવાર, બપોર અને રાત્રે. તો આ ચૂર્ણ લેવાથી શરદી, ઉધરસ, શ્વાસ અને ટીબીના દર્દી જો હોય તો તેમાં પણ આ ચૂર્ણ કામ આવે એવું છે. હવે ત્યારબાદ હવે શરદી ઉધરસ માટેનું એક તમને બીજું ઉત્તમ ઔષધ બતાવું છું. તો તે આપણે ઘેર બનાવવા માટે આપણે જરૂર પડશે 50 ગ્રામ અભ્રક ભસ્મ, 25 ગ્રામ શુદ્ધ પારદ, 25 ગ્રામ શુદ્ધ ગંધક, 12.5 ગ્રામ ધતુરો, 12.5 ગ્રામ વિદારી કંદ, 12.5 ગ્રામ સમુદ્રફળ, 25 ગ્રામ જાવિંત્રી, 25 ગ્રામ જાયફળ, 25 ગ્રામ શુદ્ધ કપૂર, 12.5 ગ્રામ સતાવરી, 12.5 ગ્રામ અતિબલા, 12.5 ગ્રામ નાગબલા, 12.5 ગ્રામ ગોખરું અને 12.5 ગ્રામ વૃદ્ધ દારૂ. તો આ બધા ઔષધો લઈ અને એનું આપણે ચૂર્ણ કરી અને ત્યારબાદ નાગરવેલના પાન લેવાના છે. નાગરવેલના પાનનો રસ કરી અને એ રસ સાથે એને વાટીને આ બધા ચૂર્ણ મિક્સ કરી અને એની નાની નાની ગોળી બનાવવાની છે. તો આ ગોળી જો આપણે 3 ટાઈમ લઈશું, જો વધારે શરદી ઉધરસ હોય તો 3 ટાઈમ, હજી શરૂઆત હોય તો 2 ટાઈમમાં પણ મટી જશે. તો આ ગોળી પણ આપણે જો સવારે અને સાંજે લેશું તો શરદી ઉધરસ જરૂરથી મટી જ જશે. ત્યારબાદ શરદી ઉધરસ માટેનું એક તમને બીજું એક ઉત્તમ ઔષધ બતાવું છું. તો તેમાં સૌથી પહેલાં આપણે 10 ગ્રામ લવિંગ, ત્યાર પછી 10 ગ્રામ કાળા મરી, 10 ગ્રામ ઠળિયા કાઢેલી બહેડાની છાલ, 10 ગ્રામ તજ અને 40 ગ્રામ ખેરસાર લેવો. તો આ બધાને આપણે આ બધાના ચૂર્ણને આપણે મિક્સ કરવું. ત્યાર પછી આપણે બાવળની છાલ લઈ અને પાણી લેવાનું છે. પાણીમાં બાવળની છાલ નાખી અને ઉકાળવાનું છે. ત્યારબાદ આ બધા ચૂર્ણ તેમાં નાખી અને ઉકાળવાનું છે. આ ઉકાળામાં જે પાણી જે છે તે ચોથા ભાગનું પાણી બચે, એટલે કે ખૂબ ઓછું પાણી બચે, ત્યારે આપણે એને ઠંડુ કરી અને આ જે મસાલો જે હોય તેને આપણે વટાણા જેવડી નાની નાની ગોળીઓ બનાવી. હવે આ ગોળી છે તે પણ આપણે જો વધારે શરદી ઉધરસ હોય તો 3 ટાઈમ, નહીંતર સવારે અને સાંજે, શરૂઆતની હોય તો સવારે અને સાંજે 2 ટાઈમ લેવાથી શરદી ઉધરસ ચોક્કસ ને ચોક્કસ મટી જશે. ત્યારબાદનું એક હું તમને શરદી ઉધરસ માટેનું ઉત્તમ ઔષધ પાછું એક ઘેર કઈ રીતના બનાવવું એ હું તમને જણાવું. તો તેમાં સૌથી પહેલાં આપણે 10 ગ્રામ હરડેનું ચૂર્ણ, ઠળિયા વગરના હરડેનું ચૂર્ણ, ત્યાર પછી 10 ગ્રામ સૂંઠ, 10 ગ્રામ મરી, 10 ગ્રામ લવંગ, 10 ગ્રામ પુષ્કરમૂળ, 10 ગ્રામ કાકડા સિંગ, 10 ગ્રામ કાયફળ, 10 ગ્રામ ભારંગી, 10 ગ્રામ પીપર, 10 ગ્રામ અતિવીસ, 10 ગ્રામ કાળી જીરી, 10 ગ્રામ જવાસો, 10 ગ્રામ ગળો, 10 ગ્રામ ભોરીંગણી, 10 ગ્રામ બહેડાની છાલ અને 150 ગ્રામ ખેરસાર લેવો. ત્યારબાદ આ બધા ચૂર્ણને મિક્સ કરી અને ત્યારબાદ દાડમની છાલ, ભોરીંગણી, ખેરની છાલ, બાવળની છાલ, આ બધાની ક્વાથની ભાવના આપી અને વટાણા જેવડી નાની નાની ગોળીઓ બનાવી. તો આ ગોળી પણ આપણને શરદી ઉધરસમાં ઉત્તમ પરિણામ આપશે. તો મેં જે આજે તમને ચૂર્ણો અને ગોળીઓ બતાવી તે આપણે સવારે અને સાંજે 2 ટાઈમ લેવાની છે. અને જો વધુ તકલીફ હોય તો આપણે 3 ટાઈમ. હવે એક પ્રશ્ન એ થશે કે આપે બતાવેલી એમાંથી કઈ ગોળીઓ લેવી, કયું ચૂર્ણ લેવું, શું કરવું. તો જો વધુ તકલીફ હોય તો આ બધી ગોળીઓ લેવી અને ચૂર્ણ લેવું, અને જો ઓછી તકલીફ હોય તો ચૂર્ણ તો લેવું જ. ત્યાર પછી જે મેં તમને પહેલા નંબરે બતાવી હોય, બીજા નંબરે બતાવી હોય, ત્રીજા નંબરે બતાવી હોય, તો જો ઓછી તકલીફ હોય તો ચૂર્ણ, અને પહેલા નંબરની થોડી વધારે હોય તો ચૂર્ણ 1, 2, અને જો વધુ તકલીફ હોય તો 3, અથવા તો સાવ સામાન્ય હશે તો પણ જો આપ બધી લેશો તો પણ આપણે મટી જ જશે. તો મિત્રો આ આપણે શરદી ઉધરસ માટેના ઔષધો મેં તમને આજે જણાવ્યા. મિત્રો આવી જ અનેક આયુર્વેદિક માહિતીઓ આપને જણાવતા રહેશું. માટે સૌને વિનંતી છે કે અમારી આ ચેનલ સબસ્ક્રાઈબ કરો. મિત્રો ફરી મળીશું એક નવી આયુર્વેદિક માહિતી સાથે. ત્યાં સુધી સૌને મારા જય ધન્વંતરી, જય ભારત, વંદે માતરમ, નમસ્કાર.